પંકજભાઈને મહિન્દ્રા ટ્રેક્ટર તાત્કાલિક વેચવાનું છે ઓછી કિંમતમાં. વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો, તમામ માહિતી આપી દઈશ. ડીઆર કિસાન હેલ્પ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પેજ ફોલો કરો અને વિડીયો શેર કરો, જેથી બીજા ખેડૂત મિત્રને આ ટ્રેક્ટર લેવું હોય તો આસાનીથી મળી શકે. વિડીયો શેર કરવો સાવ મફત છે. મહિન્દ્રા 275 ટ્રેક્ટર છે, વેચવાનું છે તાત્કાલિક પંકજભાઈને. ટીપટોપ કન્ડિશનમાં જોવા મળશે. ગેર, હાઇડ્રોલિક, એન્જિન સારા. વધારે માહિતી માટે તમે પંકજભાઈનો કોન્ટેક કરી લેજો. મોડલ અને તમામ માહિતી પંકજભાઈને ફોન કરી અને મેળવી લેજો. પંકજભાઈના નંબર કઈ રીતના મેળવવા તો વિડીયોની છેલ્લે હું તમામ માહિતી આપીશ, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ટ્રેક્ટર કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં જોવા મળશે. કંપની કલર છે, કંપની ફિટિંગ એન્જિન, બેટરી સારી, સ્લેપ સ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. માત્ર ખેતી કામમાં ઉપયોગમાં લીધેલું આ ટ્રેક્ટર. ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ જોવા મળશે. કિંમતની વાત કરું તો માત્ર 1,70,000 ટ્રેક્ટર વેચવાનું છે. રૂબરૂ સ્થળ ઉપર હજુ કિંમત ઓછી કરી આપશે પંકજભાઈ, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને જિલ્લો રાજકોટ અને જસદણ જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો પંકજભાઈના નંબર યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ટાઇટલમાં જ મળી જશે, પણ ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે જે 9721 વાળા નંબર આવે તેમાં હાય લખી વોટ્સએપ મેસેજ કરજો. પંકજભાઈના નંબર હું તમને આપી દઈશ. પંકજભાઈના 9949 વાળા નંબર પર ફોન કરી મહિન્દ્રા ટ્રેક્ટર લઈ શકો છો. તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.